નમસ્કાર મિત્રો, હાલના સમયમાં તમે કોઈ પણ પર્સનલ કોમ્પ્યુટર લઈ લો અથવા તો કોઈ બી લેપટોપ લઈ લો, એમાં તમને જોવા મળશે એક જ ઓપરેટિંગ સિસ્ટમ જેનું નામ છે Windows7. યસ, બધા લોકોની ફેવરિટ છે અને ખાસ કરીને જો તમે લોકો Windows7 વાપરતા હોય અને એમાં વિન્ડોઝ કીનો પ્રોપર યુઝ નથી કરતા તો તમારું કામ થોડું તમે હાર્ડ કરી રહ્યા છો. યસ, તો આજે આપણે શીખીશું આ વિડીયોમાં ખૂબ જ ઓછા ટાઈમમાં સારી રીતે તમારો ટાઈમ બચે એવી રીતે વિન્ડોઝ કીનો ઉપયોગ કીબોર્ડની શોર્ટકટ કીની મદદથી કઈ રીતે કરી શકાય એ જોઈશું આપણે આ વિડીયોમાં. તો વિડીયો જોશો અંત સુધી. તો સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. મિત્રો, ઘણીવાર તમારે સ્ટાર્ટ મેનુ ઓપન કરવાની જરૂર પડતી હોય છે, તો એના માટે હવે કીબોર્ડ પર તમારે સિમ્પલી શોર્ટકટ કીનો ઉપયોગ કરવાનો છે, જેના માટે આપણે કીબોર્ડ પરથી પ્રેસ કરીશું વિન્ડોઝ કી. યસ, તમે જોઈ શકો છો તમને સ્ટાર્ટ મેનુ ઓપન થયેલું જોવા મળે છે. સેમ આવી રીતે ફરીથી વિન્ડોઝ કી તમે પ્રેસ કરશો તો તમે તમારી મેઇન સ્ક્રીન પર જઈ શકશો. યસ, તો આવી રીતે વિન્ડોઝ કીની મદદથી તમે સ્ટાર્ટ મેનુને ઓપન અને ક્લોઝ કરી શકો છો. મિત્રો, ઘણા લોકોને માય કમ્પ્યુટર ઓપન કરવાની ડેઇલી જરૂર પડતી હોય છે. યસ, કેમ કે એમાં ઘણી બધી ડ્રાઈવ હોય છે અને ડ્રાઈવની અંદર આપણી ફાઇલ અને ફોલ્ડર પડેલા હોય છે. તો નોર્મલી આપણે માય કમ્પ્યુટર ખોલવા માટે માઉસની મદદથી કોમ્પ્યુટર પર ડબલ ક્લિક કરતા હોઈએ છીએ અને આવી રીતે આપણી સ્ક્રીન ઓપન કરતા હોઈએ છીએ. પણ હવે કીબોર્ડની મદદથી શોર્ટકટ કીની મદદથી ઓછા ટાઈમમાં માય કોમ્પ્યુટર કઈ રીતે ખોલે તો એના માટે સિમ્પલી તમારે વિન્ડોઝ કી પ્રેસ કરીને પ્રેસ કરવાનું છે વિન્ડોઝ ઈ. યસ, તમે જોઈ શકો છો ખૂબ જ ઓછા ટાઈમમાં સારી રીતે વિન્ડોઝ કી સાથે ઈ પ્રેસ કરીને તમે માય કોમ્પ્યુટર ઓપન કરી શકો છો. મિત્રો, ઘણીવાર તમારે કોઈ પીસી અથવા તો લેપટોપ પર એમનું રેટિંગ, એમની ઓપરેટિંગ સિસ્ટમ અને કેટલા જીબી રેમ છે એ જાણવાનું થાય તો નોર્મલી આપણે માય કમ્પ્યુટર પર રાઇટ ક્લિક કરીએ છીએ અને ત્યાં જઈને પ્રોપર્ટીમાં આપણે જોઈએ છીએ. યસ, તમે જોઈ શકો છો તમને અહીંયા રેમ જોવા મળે છે 4 GB, સિસ્ટમ ટાઈપ જોવા મળે છે 64 બીટ ઓપરેટિંગ સિસ્ટમ અને રેટિંગ જોવા મળે છે 4.7. યસ, આવી રીતે તમે કોઈ બી પીસીમાં તમે આ રીતે રાઇટ ક્લિક કરીને તમે જોતા જશો. પણ હવે આપણે શોર્ટકટ કીની મદદથી ઓછા ટાઈમમાં ડાયરેક્ટ કોઈ સિસ્ટમની પ્રોપર્ટી કઈ રીતે જોઈ શકાય એ જોઈએ. તો એના માટે સિમ્પલી તમારે વિન્ડોઝ કી સાથે પ્રેસ કરવાનું છે પોઝ બ્રેક બટન. યસ, તમે જોઈ શકો છો તમને સ્ક્રીન પર જોવા મળી રહી છે આપણી સ્ક્રીન. યસ મિત્રો, આવી રીતે ખૂબ જ ઓછા ટાઈમમાં તમે ડાયરેક્ટ કોઈ પણ પીસીની સિસ્ટમ જોઈ શકો છો. મિત્રો, અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો તમને માય કોમ્પ્યુટરની વિન્ડો સાથે પાવર પોઈન્ટની વિન્ડો, VLCની વિન્ડો અને માઇક્રોસોફ્ટ એક્સેલની વિન્ડો જોવા મળે છે. હવે તમારે ઘણીવાર એવી પણ જરૂર પડતી હોય છે જેમ કે આ બધી વિન્ડોઝને મિનિમાઇઝ કરીને તમારે ડાયરેક્ટ ડેસ્કટોપ પરની સ્ક્રીન પર જવું છે. તો નોર્મલી આપણે જે આપણા 3 બટન આવે છે રિસ્ટોર કરવા માટેના, એમાંથી મિનિમાઇઝ બટનનો ઉપયોગ કરીને આપણે બધા સિસ્ટમને આપણે મિનિમાઇઝ કરતા હોઈએ છીએ, જે તમને ખ્યાલ જ છે, જે તમારો ટાઈમ પણ વેસ્ટ કરે છે, સાથે સાથે તમારું કામ થોડું હાર્ડ બનાવે છે. તો ઓછા ટાઈમમાં તમે આ કામકાજ કઈ રીતે કરી શકો એ જોઈએ. તો એના માટે સિમ્પલી તમારે કીબોર્ડ પરથી પ્રેસ કરવાનું છે વિન્ડોઝ સાથે ડી. યસ, તમે જોઈ શકો છો ખૂબ જ ઓછા ટાઈમમાં ઓછા સમયમાં સારું રિઝલ્ટ તમે મેળવી શકો છો વિન્ડોઝ ડીની મદદથી, જે તમને વન ટાઈપ ઓફ મિનિમાઇઝ કરીને આપશે. મિત્રો, જેવી રીતે વિન્ડોઝ કી સાથે ડી પ્રેસ કરવાથી તમે ડાયરેક્ટ ડિસ્પ્લે પર જઈ શકો છો અને તમારી બધી વિન્ડો તમે મિનિમાઇઝ કરો છો, સેમ એવી જ એક શોર્ટકટ કી છે જેમાં તમે વિન્ડોઝ કી સાથે એમ પ્રેસ કરશો તો તમે ડાયરેક્ટ બધા વિન્ડોઝને તમે મિનિમાઇઝ કરી શકશો. જેમ કે અહીંયા તમને હું પ્રેસ કરીને શો કરું છું તો વિન્ડોઝ સાથે એમ કી પ્રેસ કરવાથી તમે બધા જ વિન્ડોને એકસાથે મિનિમાઇઝ કરી શકો છો. તો મિત્રો, હવે જોઈએ આ વિડીયોની છેલ્લી ટ્રીક. તો મિત્રો, તમારે ઘણીવાર કોઈ ફાઇલ કે ફોલ્ડરને સર્ચ કરવાની જરૂર પડતી હોય, એને શોધવાની જરૂર પડતી હોય, તો એવા ટાઈમે આપણે ઘણી બધી પ્રોસેસ કરતા હોઈએ છીએ. પરંતુ હવે તમારે કોઈ ફાઇલ કે ફોલ્ડર સર્ચ કરવાનું થાય તો સિમ્પલી તમારે વિન્ડોઝ કી સાથે પ્રેસ કરવાનું છે એપ. યસ, તમે જોઈ શકો છો તમને સર્ચ ઓપ્શન જોવા મળે છે. જેમ કે અહીંયા હું ફોર એક્ઝામ્પલ સર્ચ કરું છું પાવર પોઈન્ટ. તમે જોઈ શકો છો તમને ઘણા બધા રિઝલ્ટ જોવા મળે છે જે પાવર પોઈન્ટને લગતા છે. યસ, આવી રીતે વિન્ડોઝ કી સાથે એપનો યુઝ કરવાથી
તમે સર્ચ ઓપ્શન ઓપન કરી શકશો ખૂબ જ ઓછા સમયમાં. તો મિત્રો આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે, તેની મદદથી તમારો ટાઈમ પણ બચશે, સાથે સાથે તમે સ્માર્ટ રીતે કામકાજ કરી શકશો. તો મળીશું કંઈક નવા ટોપિક સાથે આવનારા વિડીયો પર. થેન્ક યુ, આભાર.